કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આમ તો મેગી બનાવવી ઘણી સિમ્પલ હોય છે, પણ આજે ખાસ ટીનેજરને ભાવે તેવી સ્પેશિયલ મેગી બનાવીશ. તો ચાલો જોઈએ મસાલા મેગી. મેગી બનાવવા માટે આવી રીતે એક પોળું ફ્રાય પેન લેવું અને તેમાં આપણે 2 ચમચી તેલ એડ કરવું. 2 ચમચી તેલની સાથે આપણે એમાં થોડુંક બટર પણ એડ કર્યું છે. આપણે અહીંયા ચીઝી બટરી મેગી બનાવીએ છીએ, તેથી તેલની સાથે સાથે બટર પણ એડ કર્યું છે. હવે આ તેલ અને બટર બંને ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં થોડુંક જીરું ઉમેરવું. આમ તો મેગીમાં આપણે જીરું નથી નાખતા, પણ આ જીરું તતળે ત્યારે તેમાં મેગીમાં જીરાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આ જીરું તતળી જાય ત્યારબાદ તેમાં એક ઝીણું સમારેલું લીલું મરચું નાખવું. અહીંયા મેગીમાં આ ઝીણા સમારેલા મરચાંનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે, તેથી આવી રીતે સમારીને જ મરચું નાખવું. હવે મરચું અને જીરું સતળાય ત્યારબાદ તેમાં ડુંગળી નાખવી. અહીંયા મેં 2 પેકેટ મેગીના લીધા છે, તેની સામે એક નાની ડુંગળી લીધી છે અને આ ડુંગળીને આપણે આ રીતે સાતળવાની છે. હવે ડુંગળી સતળાય ત્યારબાદ તેમાં 2 મિનિટ પછી ડુંગળીના ભાગનું જ મીઠું નાખવું. આપણે મેગીના મસાલામાં પણ મીઠું હોય છે, તેથી અહીંયા મીઠું ધ્યાન રાખીને નાખવું, પણ મીઠું નાખવાથી ડુંગળી સરસ ગુલાબી સતળાય છે. હવે આ ડુંગળી સતળાય ત્યારબાદ તેમાં પાણી એડ કરવાનું છે. આમ તો મેગી એ વેજીટેબલ સાથે પણ બને છે, પણ જો તમને ઘરમાં કાંઈ જ ન હોય અને મેગી પડી હોય તો ખાવાનું મન થાય તો તરત જ આવી રીતે ચીઝી બટરી મેગી બનાવવી ખૂબ જ ઇઝી છે. અહીંયા 2 પેકેટ મેગીના છે, તેની સામે આપણે 3 થી 3.5 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. હવે પાણી નાખ્યા બાદ તેમાં ટેસ્ટ મેકર એડ કરવો. ટેસ્ટ મેકર એડ કર્યા પછી તેમાં આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરશું. જો તમે તીખું વધારે ખાતા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે ચીલી ફ્લેક્સ અથવા ટેસ્ટ મેકરમાં વધઘટ કરી શકો છો. હવે ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો નાખ્યા પછી આવી રીતે એકવાર હલાવી અને ઢાંકણ ઢાંકી દેવું. ઢાંક્યા પછી પાણી એકદમ ઉકળે ત્યારબાદ હવે તેમાં આપણે નૂડલ્સ નાખશું. આમ તો ઘણા લોકો મેગીને તોડીને નાખતા હોય છે, પણ મને આવી રીતે આખી જ નાખવી પસંદ છે, તેથી મેં મારી રીત પ્રમાણે આવી રીતે આખી મેગી જ આવી રીતે નાખી છે. અને આ રીતે મેગી નાખ્યા બાદ આપણે તેને એકવાર પલટાવી અને ઢાંકણ ઢાંકીને થવા દેશું. હવે આપણે ઢાંકણ ઢાંક્યા બાદ આને ફૂલ ગેસ ઉપર જ આને થવા દેવી. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલી અને તેને હલાવતા રહેવું અને જોતા રહેવું કે મેગી થઈ છે કે નહીં. હવે આપણે ફરીથી મેગી ચેક કરી લઈશું તો આપણી મેગી ઓલમોસ્ટ રેડી છે. તમને એમ લાગે કે મેગીમાં પાણી થોડુંક ઓછું છે તો તમે તેમાં ગરમ પાણી એડ કરી શકો છો. હવે આપણી મેગી રેડી હોય ત્યારે એમાં ઉપરથી થોડોક ટેસ્ટ મેકર પાછો એડ કરવો અને આ નાખ્યા પછી તેને બરાબર મિક્સ કરી અને આપણી મેગી રેડી કરવી. હવે આ રીતે એમાં થોડુંક પાણી રહેશે તો એ થોડી વારમાં પાણી શોષાઈ જશે. હવે આપણે તેમાં ચીઝ સ્લાઈસ એડ કરશું. જો તમારી પાસે ચીઝ સ્લાઈસ ઘરે ન હોય તો જે પણ ચીઝ અવેલેબલ હોય એટલે કે પ્રોસેસ ચીઝ પણ તેમાં નાખી શકો છો. આ ચીઝનો સ્વાદ મેગીમાં ખૂબ જ સરસ આવે છે. હવે આપણી આ મેગી રેડી છે. તૈયાર છે આપણી મસાલા મેગી. હવે આપણે તેને ગરમા ગરમ બટર નાખીને સર્વ કરશું. ફ્રેન્ડ્સ, તમને મારી આ મસાલા મેગીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો મળીએ નેક્સ્ટ રેસીપીમાં.